શારીરિક કે માનસિક કર્મ કરવી તેનાથી આપણી એનર્જી અનબેલેન્સિંગ થઈ જાય. પછી આપણે એને બેલેન્સ કરવી હોય તો ફિઝિકલ એનર્જીને બેલેન્સ કરવી હોય તો તમારે પહેલાં કુલ્લસ કરવા પડે, યા દોયડા કૂદો, યા હવારે જીનમાં જાઓ, તો ફિઝિકલ એનર્જી છે એ ડેવલપ થાય. અને મેન્ટલી એનર્જી છે એને જો તમારે રિસાયકલિંગ કરવી હોય તો મેડિટેશન, ધ્યાન લાગી જાય તો એનર્જી ચાલુ થઈ જાય. તો અમે તેને તમને અત્યારે ધ્યાનમાં લઈ જાઓ અને જોયું ને તમે એક પલ તમે ખાલી ધ્યાનમાં જ્યાં તો તમે હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રોનિક મેગ્નેટિક ફ્રીક્વન્સીનો ચાલુ છેડો પકડી અને તમે ઉભા હોય ને તમારી કઈ કન્ડિશન થાય. હા, એ કન્ડિશન જ હતી બાપુ, કન્ડિશન હતી. સાચી વાત છે. આને કહેવાય ધ્યાન. ધ્યાનમાં તમને શું થાય તો લાઈટ ઓફ ધ ફોલો. તમે કોઈ ચાલુ વીજળીનો શેડો પકડી અને બેઠા હોય તો તમારી કઈ કન્ડિશન થાય? એકદમ સ્થિર. આમાં એ જ થાય દીકરા, બોલો ભોલેનાથની જય. They're ready.